મિનિમમ 7 થી 12 હર્ટ્ઝની ફ્રીક્વન્સી હોય. તો આનું જે ગિયર મિકેનિઝમ છે ને ડિઝાઇન એવી રીતે થાય કેમ કે આપણે વાત કરીએ ઓમેગા ઘટી જાય. તો મોટરનો ઓમેગા મને ખબર હોય પછી હું ગિયર મૂકતો જાવ એક એક કરીને 3 ગિયર મૂક્યા ટોટલ. એનાથી એનો ગિયર મિકેનિઝમને ટોર્ક હાઈ કરતું આવડી મોટી વિંગ હલાવવા માટે. સામે ઓમેગા લો થઈ ગયો ને ઓમેગા લો એવી રીતે થવો જોઈએ ઓમેગા એટલે 2πf તો એ લો એવી રીતે થવો જોઈએ કે ઓમેગા મને પર સેકન્ડ 7 હર્ટ્ઝ મળે. સમજાણું 2πf f કેટલો રાખ્યું મેં 7 હર્ટ્ઝ. એટલે આ 1 સેકન્ડમાં કેટલી ફ્રીક્વન્સી આવી એને 7. પછી આની બેટરી હું ચેન્જ કરીને હાઈ વોલ્ટેજ બેટરી મૂકું ને એટલે ફ્રીક્વન્સી ઊંચી થઈ જાય. તો તમારે આની ફ્રીક્વન્સી સેટ કરવા કરંટ કેટલો પાસ કરવો વોલ્ટેજ કેટલા ચૂઝ કરવા ઇનપુટ પાવર કેટલો આપવો મોટર કેટલા આરપીએમ વાળી લેવી કેટલા ટોર્ક વાળી લેવી ગિયર કેટલા લેવા અને એ બધું કર્યા પછી એનું ગિયર મિકેનિઝમ સેટ કરવું અને એની બોડી બનાવવી. યાર એક વર્ડ જે વસ્તુ આની રેન્જ 1 થી 1 આ રિમોટની રેન્જ 1 કિલોમીટર છે. આની હાઈ રેન્જ વાળા રિમોટ આવે 20 25 આવે. એ રિમોટ 5 કિલોમીટર સુધી જાય. તો આ નેવિગેશન માટે છે. જ્યારે અને ફોરવર્ડ લિફ્ટ મળે ને જરા મતલબ આમ કેટલા તાકાતથી પકડો એટલે આગળ જવું પડે ત્યારે એ જ ટાઈમે આની ટેલ ઊંચી થાય. ટેલ ઊંચી થાય એટલે સિચ્યુએશન શું થઈ ખબર છે? આ ટેલ ઊંચી થઈ એટલે એર બધી અહીંયા સ્ટ્રાઇક થાય ફટકાય આ ભાગ આમ થાય એટલે ઉપર ને ટેકઓફ થયું ટોર્ક થયું ને ટોર્ક લગાડવા માટે સંદર્ભ બિંદુ નક્કી કરવું પડે ને એટલે આનું સેન્ટર ઓફ માસ એનું સંદર્ભ બિંદુ થાય ક્યાં રાખવું એ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય. તો બેટરી મને મજા આવી એટલે એને જ નાખી સેન્ટર ઓફ માસ ક્યાં લેવું કે એને જ્યારે ટેલ ઊંચી કરો તો લિફ્ટ પ્રોવાઈડ કરી શકે એ નક્કી કરવું પડે. અને પછી લેન્ડ કરાવવું હોય તો એટલે નીચેની એર પ્રોવાઈડ પછી લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ. તો જ્યારે આ ભાગ ઊંચો થયો એટલે આ ભાગ હોય ને વિંગનો એ ઊંચો થાય અને આ હવે નીચે થતો હશે ઊંચો એટલે આ ભાગ નીચો થાય એટલે આ ક્યુબલ ઉડતો કામ લે સેમ વે ઓપોઝિટ વાળું એટલે ટોટલ કંટ્રોલ. હવે આ ક્યાં હોમ 2 ડાયમેન્શન જ્યારે આખી સ્ટીક હલાવો ને એટલે બધું ભેગું હાલે. ready જોવું છે પાસ કરું રાઉન્ડ મને બોલે આ ઇન્ટિગ્રેટ પાસ કર આ નથી छुट्टी न जाए उड़ाड़ा हो जाएगा हां आई नो पानी में आगे पड़े यूनिवर्सिटी सीजन है ये मत ना तुम रिस्क करो ના આની ફ્રીક્વન્સી અલગ છે એનો ગિયર રેશિયો અલગ છે એમાં મેટલના ગિયર છે આમાં પ્લાસ્ટિકના ગિયર છે